प्रणाम, माधव विद्या संकुल ऑनलाइन टीचिंग में आपनो हार्दिक स्वागत छे। धोरण 3 विषय छे हिंदी। तो आज आपणे हिंदीनी सद्यापोथीमां पेज नंबर 27 ऊपर पाठ 11 तेनु नाम छे कौन क्या करता है, એટલે કે કોણ શું કરે છે। કોણ એટલે કે જે વ્યક્તિ અહીંયા છે, ચિત્રોમાં આપેલું છે કે કોણ શું કરે છે। કોણ એટલે કે કોઈ વ્યક્તિ, જે ડૉક્ટર હોય તો તે ડૉક્ટર હોય છે, દર્દીને તપાસે છે, એ રીતે કોણ શું કરે। તો આપણે જોઈએ અહીંયા તમારે કેટલાક ચિત્રો આપેલા છે, તો તે ચિત્રોમાં આપણે જોઈએ તો પહેલું જે ચિત્ર છે સૈનિકનું છે। તો આપણે દરેક વિદ્યાર્થી અહીંયા ધ્યાન આપજો કે આ જે ચિત્ર છે સૈનિક, તે બંદૂક લઈને ઊભો રહ્યો છે, તો તેમાં તે આપણા દેશની રક્ષા કરે છે। સૈનિક શું કામ કરે? તો દેશની રક્ષા કરે। તો આપણે એમાં જે બોર્ડર ઉપર, આપણા દેશની સરહદ ઉપર જઈ આવા સૈનિકો આપણા દેશની રક્ષા કરે છે, ત્યાં તેઓ એક સેવાનું કામ કરે છે। બીજું જે ચિત્ર છે તેમાં એક ટ્રેક્ટર ખેતરની વચ્ચોવચ ઊભેલું તમને દેખાય છે, તો જે ટ્રેક્ટર ચલાવે છે તે ભાઈને આપણે કિસાન કહીએ છીએ। કિસાન એટલે કે ખેડૂત। તો ખેતરમાં ખેડૂત શું કામ કરે? ખેતી કરે, તો આપણે હિન્દીમાં કિસાન કહીએ છીએ। તો કિસાન ખેત મેં ખેતી કરતા હોય, એટલે કે ટ્રેક્ટર જે છે, ટ્રેક્ટરથી તે ખેતરને ખેડે છે, બરાબર, ખેડવાનું કામ કરે છે, એટલે કિસાન એ ખેતી કરતા હોય। ત્રીજા ચિત્રની અંદર આ ડૉક્ટર છે, તો અહીંયા એક નાનું બાળક દેખાય છે, એક તેની મમ્મી છે અને એક ડૉક્ટર છે। તો આ જે બાળકની માતા બાળકને લઈને આવી છે દવાખાને, તો તે બાળક બીમાર પડ્યું છે, તો એને શું થયું છે તેના માટે આ ડૉક્ટર તેને તપાસે છે, એટલે ડૉક્ટર રોગીને દવા આપે છે। એટલે કે ડૉક્ટર આપણને શું થયું છે તેવું પહેલાં ચેક કરે છે, પછી આપણને તે રોગની દવા આપે છે। તો દવા કોણ આપે? ડૉક્ટર આપે। તો અહીંયા આપણે જોયું ડૉક્ટર દવા આપે છે। આ ચિત્ર જે છે તેની અંદર એક ભાઈ નીચે પાણી પાય છે, છોડવાઓને, ફૂલ છોડને પાણી આપે છે, એટલે ફૂલ છોડ ક્યાં હોય? બગીચામાં। તો આ કામ કોણ કરે છે? તો માલી, માલી બગીચે મેં પાણી સિંચતા હૈ, એટલે ફૂલ છોડવાઓને ઉછેરવા, તેની રેખદેખ રાખવી, તેઓને ખાતર આપીને મોટા થાય છે, કોઈ છોડવાઓ બળી ના જાય, સુકાઈ ના જાય, આ બધું કામ કોણ કરે? માળી કરે। તો તેથી આપણે કહીએ છીએ કે માલી બગીચે મેં પાણી સિંચતા હૈ, તો માલી બગીચાનું કામ કરે છે। હવે આ ચિત્રની અંદર આ ભાઈ રસોઈયા, એટલે રસોઈ ના કહેવાય પણ એક મીઠાઈ ઘર છે, એટલે મીઠાઈઓ બનાવે છે, મીઠાઈ વગેરે જેવી પેડા, બરફી, મોહનથાળ, બરાબર, ઘણી બધી મીઠાઈઓ જે છે તે મીઠાઈ ઘરમાં આપણને મળે છે। મીઠાઈની દુકાન હોય તે આપણને જે જોઈતું હોય, કાજુ કતરી, બરાબર, આ બધું આપણને મળી રહે છે, તો એને આપણે હલવાઈ કહીએ છીએ। જે વ્યક્તિ મીઠાઈ બનાવે છે તેને આપણે શું કહીએ છીએ? હલવાઈ। તો હલવાઈ મીઠાઈ બનાકર વેચતા હોય। હવે આ ચિત્ર જે છે તેમાં એક ભાઈ મશીન ઉપર કામ કરે છે, એટલે કામ કયું કામ કરે છે? તો કપડાં સીવવાનું। તો એ ભાઈને આપણે શું નામ આપીએ? દરજી, દરજી કપડે સીતા હોય। તો આ ચિત્રની અંદર આ સિલાઈ મશીન છે, તો તેની ઉપર એ દરજીભાઈ કપડાં સીવે છે। આ ચિત્રની અંદર એક ભાઈ ઊભા છે કપડાં લઈને, તો તેને આપણે ધોબી કહીએ છીએ, તો ધોબી કપડે ધોતા હોય, તો ધોબી શું કામ કરે છે? તો કપડાં ધોવે છે। આ ચિત્રની અંદર શિક્ષક એક ભાઈ સ્કૂલની અંદર ભણાવે છે, આ જે છે બોર્ડ છે,
બોર્ડની અંદર કંઈ લખે છે તો શિક્ષક કહીએ છીએ આપણે, અને એની જગ્યાએ કોઈ સ્ત્રી હોય તો આપણે તેને શિક્ષિકા કહીએ છીએ. તો શિક્ષક છાત્રો કો પઢાતા હૈ. આ છેલ્લા ચિત્રની અંદર જે ભાઈ છે તેને આપણે ડાકિયા કહીએ છીએ. ટપાલો ઘરે ઘરે જઈને આપવાનું કામ કરે છે. ટપાલો એટલે કે ડાક. ટપાલોને આપણે હિન્દીમાં ડાક કહીએ છીએ. તો ડાકિયા ડાક બાંટતા હૈ. તો તેઓ ઘરે ઘરે જઈને, લોકોના ઘરે જઈને ટપાલો આપે છે. બરાબર. તો આ રીતે જે ચિત્રમાં તમે બતાવ્યું કે કોણ શું કરે છે, તો સૈનિક હોય તો તે દેશની સેવા કરે છે, પછી જે કિસાન હોય તો તે ખેતરનું કામ, ખેતી કરે છે, ડૉક્ટર દવા આપવાનું કામ કરે છે, ધોબી અરે માલી બગીચે મેં પાણી સિંચતા હૈ, હલવાઈ મીઠાઈ બનાતા હૈ, દરજી કપડાં સીતા હૈ, ધોબી કપડાં ધોતા હૈ, શિક્ષક છાત્રો કો પઢાતા હૈ, ઓર ડાકિયા ડાક બાંટતા હૈ. તો આ રીતે અલગ અલગ કામ બધા કરતા હોય છે. હવે આપણે જોઈએ પાઠની અંદર. તો દરેક વિદ્યાર્થી અહીંયા ધ્યાન આપજો. જો સૈનિક દેશ કી સેવા કરતા હૈ, તો સૈનિક શું કામ કરે છે, તો તે દેશની સેવા કરે છે, રક્ષા કરવી. બરાબર. આપણા બધાની રક્ષા કરે છે. પછી બીજા નંબરમાં છે કિસાન. કિસાન એટલે કે ખેડૂત. તો કિસાન ખેતરમાં સોરી કિસાન ખેત મેં ખેતી કરતા હૈ, એટલે કે ખેડૂત ખેતરમાં ખેતી કરે છે. ડાક્ટર રોગી કો દવા દેતા હૈ. તો ડૉક્ટર શું કામ કરે, જે રોગવાળા હોય, જે બીમાર પડેલા વ્યક્તિ, તો એમને કઈ બીમારી છે તે જાણીને તપાસીને તેમને દવા આપે છે. માલી બગીચે મેં પાણી સિંચતા હૈ, એટલે માલી બગીચામાં જે કામ કરતા હોય એને આપણે શું કહીએ છીએ, માળી. તો માળી બગીચાના ફૂલ છોડવાઓને પાણી આપે છે અને તેનું ધ્યાન રાખે છે. હલવાઈ. હલવાઈ શું કામ કરે, તો હલવાઈ મીઠાઈ બનાવર બેચતા હૈ. તો હલવાઈ મીઠાઈ બનાવીને, આપણે ગળી ગુજરાતીમાં કેવું હોય, તો કંદોઈ મીઠાઈઓ બનાવીને મીઠાઈ વેચે છે. દરજી કપડે સીતા હૈ. તો દરજી તે શું કામ કરે, તો દરજી કપડાં સીવે છે. ધોબી કપડે ધોતા હૈ. તો ધોબી કપડે ધોતા હૈ. અત્યારે ધોબી ઇસ્ત્રી પણ કરીને આપણને આપે છે. બરાબર. શિક્ષક. શિક્ષક છાત્રો કો પઢાતા હૈ. તો શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવે છે. ડાકિયા ડાક બાંટતા હૈ. તો ટપાલી ટપાલો વેચે છે. બરાબર. દરેક વિદ્યાર્થીએ પોતાની હિન્દીની નોટની અંદર પાઠનું હેડિંગ આપી આ વાર્તા પાઠ જે છે તે ચિત્રો દોરવાના નથી પણ પાઠ લખવાનો છે. હવે આપણે જોઈએ સ્વાધ્યાય. બરાબર. સ્વાધ્યાયની અંદર આપણે જોઈએ કે કોણ શું કામ કરે છે. તો જુઓ કૌષ્ટક છે. પહેલાં પ્રશ્ન વાંચીએ. કૌષ્ટક મેં દિયે હુએ શબ્દો સે પેશેવર વ્યક્તિ કા નામ ચુનકર ચિત્રો કે નીચે લિખો. શું કહે છે કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી ધંધાદારી વ્યક્તિના નામ શોધીને આપણે ચિત્રોની નીચે લખવાનું છે. તો જો અહીંયા આ કૌંસ કહેવાય, આ જે ઉપર આપ્યું છે આ બાજુથી આ બાજુ સુધી તે કૌંસ કહેવાય. તો તેમાં નામ આપેલા છે કિસાન, ધોબી, દરજી, હલવાઈ, શિક્ષક, ડાક્ટર, માલી, ડાકિયા અને છેલ્લું છે સૈનિક. તો આપણે હવે ચિત્રોની નીચે તમારે સ્વાધ્યાયપોથીમાં નામ લખીશું. તો જુઓ પહેલું ચિત્ર છે તો સૈનિક. તો અહીં આપણે આ ખાનામાં સૈનિક લખવાનું છે. આ ચિત્ર કિસાનનું છે તો અહીંયા કિસાન લખીશું. આ ડાક્ટર તો અહીંયા નીચે ડાક્ટર લખવાનું, દરેકે હિન્દીમાં જ લખવાનું છે. આ માલી તો અહીંયા માલી લખીશું. હલવાઈ તો અહીંયા હલવાઈ લખવાનું. દરજી તો દરજી. ધોબી તો અહીંયા ધોબી લખીશું. શિક્ષક તો શિક્ષક. ડાકિયા
तो अहीं आपणे ડાક્યા લખીશું. તો દરેક વિદ્યાર્થીએ પોતાની સ્વાધ્યાયપોથીમાં ચિત્રોની નીચે નામ લખવાના છે. પરીક્ષામાં તમારે પૂછાય ચિત્રો દોરેલા આપ્યા હોય તો તેની નીચે તમારે ઓળખીને નામ લખવાનું છે. તો દરેક વિદ્યાર્થીએ પોતાની હિન્દીની નોટમાં પણ આ પાઠ લખવાનો છે અને સ્વાધ્યાયમાં લખવાનું છે. તો કિસાન કિસાન લખી સામે લખવાનું કે કિસાન ખેતમે ખેતી કરતા હોય. એ રીતે દરેક વિદ્યાર્થીએ પોતાની સ્વાધ્યાયપોથીમાં આ પાઠ પૂર્ણ કરવો. પ્રણામ.